સમીકરણનો ઉકેલ. આજે આપણે શીખીશું સમીકરણનો ઉકેલ શોધતા. સોનુની પાસે X ચોકલેટ હતી. તેને તેના ભાઈ પાસેથી 4 ચોકલેટ બીજી મળી. હવે તેની પાસે કુલ 16 ચોકલેટ છે. શું તમે જણાવી શકો છો કે તેની પાસે પહેલા કેટલી ચોકલેટ હતી? શું તમે આ પરિસ્થિતિને બીજગણિત સ્વરૂપમાં દર્શાવી શકો છો? પ્રયત્ન કરો. આવો આને ભેગા થઈને કરીએ. જેમ કે આપણે જાણીએ છીએ કે સોનુની ચોકલેટ અને તેના ભાઈથી મળેલી ચોકલેટનો સરવાળો કુલ ચોકલેટની સંખ્યા હશે, જેને આપણે આ સમીકરણના સ્વરૂપમાં દર્શાવી શકીએ છીએ. x + 4 = 16, જ્યાં x એક ચલ છે જે સોનુની પાસે પહેલાની ચોકલેટની સંખ્યા દર્શાવે છે, જેની કિંમત આપણે શોધવાની છે. શું તમે જણાવી શકો છો કે આપણે આ કઈ રીતે કરીશું? એના માટે આપણે આ સમીકરણને ઉકેલવું પડશે, એટલે કે x ની કિંમત શોધવાની છે. આપણે આ સમીકરણને એક કાલ્પનિક ત્રાજવામાં દર્શાવી શકીએ છીએ, જેના બંને પલ્લામાં સરખા બાટ મૂક્યા છે અને ત્રાજવાની ધરી એકદમ સરખી રહે છે. અહીંયા સમીકરણની ડાબી બાજુ ત્રાજવાની ડાબા પલ્લા અને જમણી બાજુ જમણા પલ્લામાં છે. આ સમીકરણને ઉકેલતી વખતે તમારે ધ્યાન રાખવું પડશે કે ડાબી બાજુ અને જમણી બાજુની કિંમત સરખી રહે. ચાલો આમાં x ની જગ્યાએ 1, 2, 3 વગેરે નાખીને જોઈએ. જેમ કે તમે જોયું, આમાં ડાબી બાજુ અને જમણી બાજુ સરખી નથી. આનો અર્થ એ છે કે આમાંથી કોઈ પણ x ની સાચી કિંમત નથી. હવે આપણે x ની જગ્યાએ 12 મૂકીને જોઈશું. જેમ કે તમે જોયું, આમાં ડાબી બાજુ અને જમણી બાજુ સરખી છે તથા x ની કિંમત 12 છે. આપણો ઉકેલ સાચો છે. x = 12. આ રીતે x ની જુદી જુદી કિંમતો માટે સમીકરણ સંતુલિત થશે નહીં તથા આ સમીકરણનો એક જ ઉકેલ છે અને તે છે x = 12. તો આપણે એ કહી શકીએ છીએ કે એક સમીકરણનો ઉકેલ શોધવાનો અર્થ હોય છે કે તેમાં આપેલ ચલની કિંમત શોધવી. ધ્યાન આપો કે ત્રાજવાનું ઉદાહરણ ફક્ત તમને સમીકરણને સંતુલિત હોવાના મહત્વને સમજાવવા માટે લેવામાં આવ્યું હતું. ચાલો હવે આ સમીકરણને ઉકેલીએ, એટલે કે x ની કિંમત શોધીએ. જેના માટે આપણે સૌથી પહેલા આ ચલને બાકી પદોમાંથી અલગ કરીએ. આપણી પાસે ડાબી બાજુમાં x + 20 અને જમણી બાજુ 30 છે. હવે આપણે શું કરવું જોઈએ? આપણે અહીંયા ડાબી બાજુથી 20 ઓછા કરવા પડશે, જેનાથી ડાબી બાજુમાં ફક્ત x રહી જશે. પરંતુ બંને બાજુ એટલે કે ડાબી બાજુ અને જમણી બાજુએ સંતુલન બની રહે એટલા માટે આપણે બંને બાજુએથી 20 બાદ કરીશું, જેનાથી આપણને મળશે x = 10. આપણો ઉકેલ સાચો છે કે નહીં એ ચકાસવા માટે આપણે x ની કિંમત આપેલ ડાબી બાજુમાં મૂકીશું. જો તે જમણી બાજુની સમાન છે તો આપણો ઉકેલ એટલે કે x = 10 સાચો છે. આવો હવે બીજા ઉદાહરણને ઉકેલીએ. શું તમે જણાવી શકો છો કે આને ઉકેલવા માટે આપણે શું કરવું પડશે? આ સમીકરણને ઉકેલવા માટે આપણે 25 ને બંને બાજુ ઉમેરવા પડશે, જેનાથી સમીકરણ સંતુલિત રહેશે અને નવી ડાબી બાજુ થશે a - 25 + 25 અને નવી જમણી બાજુ થશે 50 + 25, જેનાથી આપણને મળશે a = 75. શું આ ઉકેલ સાચો છે? a ની કિંમત સમીકરણમાં મૂકતા ડાબી બાજુ બરાબર જમણી બાજુ મળશે, એટલે કે આપણો ઉકેલ સાચો છે. આજે આપણે સમીકરણ ઉકેલતા શીખ્યા. આશા કરીએ કે તમે સમીકરણને ઉકેલતા શીખી ગયા હશો. આગળના વિડીયોમાં આપણે આને કેટલાક ઉદાહરણોની મદદથી સમજીશું. આભાર.